नमो नोये सौरियंताणम नमो नोये सौदानम नमो नोये सौरियान नमो नोये सौजयानम नमो नोये सौत्रिकावती सावनम ओंकार मिंदु संयुक्त नित्यं जयंती योगिन कामद मोक्षदं से ओंकाराय नमो नमः मंगलम भगवान मंगलम गौतम मंगलम कुंकुंडारी उजेन्द्र मोक्ष मंगलम नमः समरिस्ताराय कई वक्त आपणे 235 वचनामृत सुधी स्वाध्याय कर्यो हतो। आजे 236-240 ए 5 वचनामृत नो साथे आपणे करीए छीए। वचनामृत 236, जेने जेनी रुचि होय ते तेनी वारंवार भावना भावे छे अने भावना ने अनुसार भवन थाय छे। जेने जेनी रुचि होय एनी जी वारंवार भावना भावे, व्यवहार में पण एम ज होय छे अने धर्म में पण एम ज छे। रुचि अनुयायी वीर्य एम पण कहेवाय छे, एटले के जे तरफनी रुचि होय ए तरफ बधु वीर्य उलसे, बधी शक्तिओ ए तरफ लागी जाए। एटले रुचि मुख्य वस्तु छे। आ जीवने अनादिथी बारमा परनी ज रुचि रही छे, परमा इष्ट बुद्धि, परमा सुखनी बुद्धि, जे शरीर साथे रह्यो छे एमां पोतापणानी बुद्धि, एम परनी ज बुद्धि रही छे अने एनी ज रुचि रही छे। एना संबंधीना कार्यो करवानी रुचि, एमां फेरफार करवानी रुचि, ए द्वारा आनंद शांति सुख पामवानी रुचि, आवी बधी अनेक प्रकारे एने रुचि रही छे। पण एमां बधामां ए पर छे। अहींया गुरुदेवने ए समजावुं छे के एम ज छे, जेनी रुचिओ ए तरफ ज जीव लाग्यो रहे छे, एनो आखो पुरुषार्थ ए तरफ ज होय छे। तो ए वातनो स्वीकार करी अने मूळ वात उपर गुरुदेव आपणने लई जवाना छे के जो आत्मानी रुचि करे तो बधुं सहेलुं थई जाय। आत्मानी रुचि करतो नथी, मात्र स्वाध्याय करे छे। स्वरूपनी रुचि करतो नथी अने स्वाध्यायमां एक कलाक बेसे त्यां सुधी आत्मा आत्मा ने पछी आत्मा बुकमां रही जाय छे, एवुं थाय छे। एटले रुचि तीव्र रुचि होवी जोईए अने तीव्र रुचि विना तो कांई प्राप्त थतुं नथी। अने अहींया तो एवुं छे के हाफ हार्टेडली के पार्ट टाइम एवं कहीं होत नहीं, पूरेपूरी तीव्र रुचि हो स्वरूप तरफ वे तो स्वरूप प्राप्ति थाय। बात गुरुदेव वारंवार करी है, अहीं कहे कि जेने जेनी रुचि हो तेनी वारंवार भावना भावे अने भावना ने अनुसार भवन थाय, एटले प्रवृत्ति एम ज थाय। रुचि हो प्रमाणे तो थया वगर रहे ज नहीं, एमां पछी एने मुश्किली न लागे। जेनी रुचि हो एने माटे कई पण करवामां एने पछी तकलीफ नथी पड़ती, पण रुचि विना कई पण काम सोंपीए तो पछी एमां कई भलीवार आवे नहीं, कई ठेकाणू पड़े नहीं। आ व्यवहारमां आपणे जाणीए छीए। अहींया पण एवुं ज छे, ये जबरदस्ती बेसाड़ी दीधा होय स्वाध्यायमां, अथवा तो एम के बाजूवाळा स्वाध्याय करे छे, अथवा तो आप मित्र स्वाध्याय करे छे के, तो पछी आपणे करवो जोईए, नहींतर पछी ठीक न लागे। एम जे स्वाध्याय वगैरह करे छे, अथवा तो आ बधी पूजा करवी जोईए, केम के भाई आपणे जैन थया एटले करीए, नहीं तो सारू न लागे। ए रीते अनेक प्रकारे के हवे आपणा बधा सगावाला बधा ज आ रीते बाह्य तप करे छे, बधा उपवास करे, अठाई करे, ने आपणे काई न करीए तो सारू न लागे। एम करी करीने जे बधुं देखा देखी पूर्वक जे थाय छे ने ए रुचि विनानुं छे, एनी रुचि एमां नथी अने जे थाय छे एटले एने काई एनुं फळ प्राप्त थतुं नथी। अहींया ए वातने समजवानी छे कि जेवी रुचि होय ए अनुसार भवन थाय। एटले रुचि पहेला बराबर होवी जोईए, साची रुचि। शुं साची रुचि? तो के सत्य पामवानी रुचि, सत्य प्रकाशवानी रुचि, सत्य एटले पोतानुं शुद्ध स्वरूप छे एवा स्वभाव भावे परिणमवानी रुचि। शुद्ध आत्म स्वभावनी वारंवार भावना करवाथी तेवुं भवन परिणमन थई जाय छे। जेवी भावना तेवुं भवन, एटले के जेवी रुचि होय एवी भावना करे छे અને એવું જ ભવન થાય છે, એવું જ પરિણમન થાય છે। હવે ગુરુદેવ કહે છે કે શુદ્ધ આત્મ સ્વભાવની વારંવાર ભાવના કરવાથી
रुचिपूर्वक एनी भावना करवामां आवे, पोताना स्वरूपनी भावना, एमां एकाग्रतानो पुरुषार्थ, એના વિશેની જે કંઈ વાત હોય એને ખૂબ ઉત્સાહપૂર્વક એ સાંભળે, સ્વીકારે, એના સંબંધી એ ચિંતવન પણ કરે, તો એમ કહેવાય કે એને આત્માની રૂચિ છે. આત્મા સંબંધીની જે જે વાત દ્રવ્યશ્રુતનો અભ્યાસ કરતા, શાસ્ત્રના અભ્યાસ કરતા જે પ્રાપ્ત થાય એ બધામાં એને ગમે, એની વાત આવે એટલે અંદરમાંથી એને ઉત્સાહ આવે કે આ મારી વાત, આત્માની વાત એટલે મારી વાત. અને એમ જયારે વારંવાર એ કરે છે, એવી ભાવના કરે છે, તો પછી પરિણમન એવું થઈ જાય, ભવન પરિણમન થઈ જાય છે, ગુરુદેવ એમ કે છે. માટે જ્યાં સુધી આત્માની યથાર્થ શ્રદ્ધા, જ્ઞાન અને અનુભવ ન થાય, ત્યાં સુધી સત્સમાગમે વારંવાર પ્રીતિપૂર્વક તેનું શ્રવણ, મનન અને ભાવના કર્યા જ કરવી. એ ભાવનાથી જ ભવનો નાશ થાય. એટલે આખી વાત એ રીતે લીધી કે એવી રૂચિ ટકી રહે, એવી ભાવના કરે, અને એવી ભાવના કરતો જ રહે, કરતો જ રહે, તો એ માટે એને એની આસપાસનું સરાઉન્ડિંગ જે છે એને બદલી નાખવું જોઈએ. એ ગમે ત્યાં જાય છે, ગમે ત્યાં સમય વિતાવે છે, એને બદલે એને સત્સંગમાં જ રહેવું જોઈએ. સતનો સંગ એટલે કે જેને આત્માનો અનુભવ થયો છે એવા નો સંગ, અથવા તો બીજી રીતે કહીએ નિશ્ચયથી તો સતનો સંગ, એટલે પોતાના સ્વરૂપનો સંગ, પોતાના સ્વરૂપની વાત, પોતાના સ્વરૂપ વિશે જે કંઈ સ્વાધ્યાય વગેરે થતા હોય એ કરવા, એના વિશેના જે પ્રવચન વગેરે એ સાંભળવા, એ બધો સત્સંગ કહેવાય. સત્સંગનો અર્થ એવો નથી થતો કે પાંચ માણસ ભેગા થઈએ એટલે સત્સંગ થઈ જાય, એમ સત્સંગ નથી હોતો. એમાં સતનો સંગ ક્યાં થાય? એવા સત્પુરુષ હોય તો થાય, અથવા તો જેવા આત્મજ્ઞાની હોય એનો સંગ કરીએ તો સતનો સંગ થાય, અને કોઈ નથી તો પોતે પોતાના આત્માનો સંગ કરીને રહે, એટલે પોતાના આત્મા વિશે ચિંતવન કરે, જે કંઈ પ્રવચનમાં સાંભળવા મળ્યું છે, જે કંઈ શાસ્ત્ર દ્વારા વાંચ્યું છે, એના ચિંતનમાં ઉતરી જાય, તો પણ એને સંગ કોનો થયો? આત્માનો સંગ થયો, એ સત્સંગ છે. એટલે એકલા બેસીને પણ સત્સંગ થાય. અહીંયા ગુરુદેવ એ વાત કરે છે, અને કૃપાળુદેવ તો સત્સંગનું ખૂબ જ મહાત્મ્ય બતાવ્યું છે. સત્સંગ કરવો જોઈએ, ને સત્સંગ નથી કરતો એ ગમે ત્યાં લપસી જાય છે, એને પડવાનું થઈ જાય. એટલે જેવી ભાવના તેવું ભવન, અને શુદ્ધ આત્મસ્વભાવની વારંવાર ભાવના કરવાથી તેવું ભવન પરિણમન થઈ જાય છે. માટે હવે શું કરવું? તો કહે છે કે એને સત્સંગ વગેરે કરવા, અને શા માટે? એનું કારણ આપ્યું કે એને યથાર્થ શ્રદ્ધા, જ્ઞાન અને અનુભવ નથી થયા તો એ થાય, અને પછી સ્વરૂપ તરફ વળે. એટલે કહે છે કે માટે જ્યાં સુધી આત્માની યથાર્થ શ્રદ્ધા, યથાર્થ શ્રદ્ધા એટલે અનુભવ પૂર્વકની શ્રદ્ધા, એટલે એવી પ્રતીતિ, યથાર્થ જ્ઞાન અને યથાર્થ અનુભવ, એ ત્રણે ત્રણમાં યથાર્થ વિશેષણ લાગે છે. યથાર્થ શ્રદ્ધા, જ્ઞાન અને અનુભવ, એટલે કે સમ્યક દર્શન ન થાય ત્યાં સુધી સત્સમાગમે વારંવાર પ્રીતિપૂર્વક તેનું શ્રવણ, મનન અને ભાવના કર્યા જ કરવી, અને એમ જ કરશે તો પછી એને પોતાના સ્વરૂપની એટલી રુચિ, તીવ્ર રુચિ થશે, એની એટલી બધી ભાવના રહેશે, એમાં એકાગ્રતાનો પુરુષાર્થ થશે, અને સમ્યક દર્શન થશે, પછી આગળ ચારિત્રનો પુરુષાર્થ થતા એને ભવનો અંત આવશે. એટલે કહે છે કે એ ભાવનાથી જ ભવનો નાશ થાય છે. તો એ 236મું વચનામૃત થયું. એ પછી 237મું વચનામૃત છે. પૂજ્ય ગુરુદેવ કહે છે, અરે એક ગામથી બીજે ગામ જવું હોય ત્યારે લોકો રસ્તામાં ખાવા ભાતું ભેગું લઈ જાય છે, તો પછી આ ભવ છોડીને પરલોકમાં જવા માટે આત્માની ઓળખાણનું કાંઈ ભાતું લીધું? આ આત્મા કાંઈ આ ભવ જેટલો નથી, એટલે આ ભવ પૂરો કરીને પછી પણ આત્મા તો અનંત કાળ સુધી રહેવાનો છે ને. એટલે કે છે કે અહીંથી જવાનો છે, તો જવા માટેની એને શું તૈયારી કરી? બીજે ગામ જવું હોય તો આગલા દિવસથી તૈયારી કરે, કપડાં પણ લઈ લે, ને ખાવા માટે ભાતું પણ લઈ લે, ને પાણીની સગવડ પણ કરી લે, ને બધું કરી લે છે. પ્લાન કેટલો મોટો બનાવે, પ્લાનિંગ, સરસ પ્લાનિંગ કરે, પછી ત્યાં જઈને શું કરશું વગેરે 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 ઘણું બધું કરે, પણ આ ભાવ છોડીને, એટલે આ શરીર છોડીને અહીંથી બધા જેને શરીરના સંબંધે સ્વજન માન્યા છે એ બધાને છોડીને
જવાનું થશે ત્યારે ક્યાં જવાનું છે એના સંબંધીનો પ્લાનિંગ કંઈ થતું નથી. ત્યાં શું કરશે, કેવી રીતે કરશે, શું થશે એ સંબંધીનો કાંઈ વિચાર નથી થતો. ગુરુદેવ કહે છે કે એનો તો તે વિચાર કર્યો જ નહીં. આમ તો બે ચાર દિવસ માટે જવું હોય તો આટલી બધી તૈયારી કરે છે, તો પછી આ ભાવ છોડીને પરલોકમાં જવા માટે આત્માની ઓળખાણનું કાંઈ ભાતું લીધું. જો આત્માની ઓળખાણનું ભાતું એમણે કહ્યું છે. ભાતું કેવું? આત્માની ઓળખાણ એટલે સ્વરૂપની સાચી ઓળખાણ. સાચી ઓળખાણ કોને કહેવાય? કે પોતે આ પર્યાયથી જુદો શુદ્ધ સ્વરૂપ ભગવાન આત્મા છે એવી ઓળખાણ. એવી ઓળખાણ કરીને નીકળશે તો વાંધો નહીં આવે. હું શુદ્ધ સ્વરૂપ ભગવાન આત્મા સિદ્ધ સમાન છું, પૂર્ણ છું, પવિત્ર છું, અને વર્તમાન પર્યાયથી જુદો છું, અને વર્તમાન પર્યાયને કારણે જે શરીર મળ્યું એ શરીરથી પણ જુદો છું, અને એમાં પરના લક્ષે થતા ભાવ એનાથી પણ જુદો છું, એવી પોતાની ઓળખાણ પોતે જાતે કરી લીધી હોય તો એ સમ્યક્ત્વ સન્મુખ થઈ ગયો. અને સમ્યક્ત્વ સન્મુખ થયો છે એની ઓળખાણ. આ હું ભલે એને નિશ્ચયથી સમ્યક દર્શન ન થયું હોય તો આટલી પોતાની ઓળખાણ એને પાકી થઈ ગઈ હોય, ધારણા જ્ઞાન સુધી પહોંચી ગયો હોય કે ના હું તો આ જ, કોઈ એને ફેરવી ન શકે. પોતાની સાચી ઓળખાણને માટે કોઈ આવીને કાંઈ પણ કહે તો કોઈ કાંઈ સ્વીકારે છે? અરે નાનું બાળક એ નથી સ્વીકારતું. નાના બાળકને એ ખબર છે કે મારું નામ જે છે તે એ જ છે, અને એ નામથી બોલાવો તો ઠીક, ને બીજું નામ એને કહીએ તો ના પાડી દે છે. એ નથી સ્વીકારતો. એની ઓળખાણ જે હોય તો એ જ કહે છે કે ભાઈ એની ઓળખાણ શું છે? તો કે પાર્થ શાહ. અને પછી આપણે કહીએ કે ના તું પાર્થ શાહ નહીં, તું સુરેશ શાહ. તો કે ના નહીં સ્વીકારે, 5 વર્ષનો છોકરો ના પાડી દે છે. અને પછી એમ કે ના તું પાર્થ શાહ નહીં પણ તું પાર્થ મહેતા. તો કે ના હું પાર્થ શાહ. જો કેટલું બધું થઈ જાય છે, હજી તો 2 વર્ષ 4 વર્ષમાં તો એ બોલતા ચાલતા શીખ્યો છે. તોય તો પોતાની ઓળખાણ એને કેટલી બી દ્રઢ થઈ ગઈ. તો આપણને આપણી એવી ઓળખાણ દ્રઢ થવી જોઈએ ને, હું ભગવાન આત્મા જ્ઞાન આનંદ સ્વરૂપ છું એવી ઓળખાણ થાય તો આગળ કાંઈક વાત બનશે. એટલે ઓળખાણમાં દ્રઢતા થવી જોઈએ. એટલે હું એમ કહું છું કે ધારણા જ્ઞાન સુધી પહોંચવું જોઈએ. પોતાની સાચી ઓળખાણમાં એટલો પાક્કો નિર્ણય થઈ જવો જોઈએ કે કોઈ ફેરવી ન શકે. કોઈ ગમે તેટલી બીજી વાત કરે તો હું તો સિદ્ધ સમાન શુદ્ધ ભગવાન આત્મા છું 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 ને છું, એમાં હું કાંઈ બાંધછોડ કરવા તૈયાર નથી, એવી દ્રઢતા થવી જોઈએ. પેલું બાળકે ના પાડી દે છે તો પછી આપણે, એટલે ઓળખાણ બહુ મહત્વની છે. અને ઓળખાણ થઈ છે તો દ્રષ્ટિ એ તરફ થશે. પોતાના સ્વરૂપની જેને ઓળખાણ એ રીતે પાકી થઈ છે તો પછી આગળ પુરુષાર્થ કરશે તો સ્વરૂપનું લક્ષ થશે. અહીંયા તો ખબર જ નથી ક્યાં દ્રષ્ટિ કરવી. એટલે સાચી ઓળખાણ તો બહુ મહત્વની છે, અને એ જ ઓળખાણ પરલોકમાં પણ કામ આવશે એમ કે છે ગુરુદેવ. કે આ ભાવ છોડીને પરલોકમાં જવા માટે આત્માની ઓળખાણનું કાંઈ ભાતું લીધું, એનો અર્થ જ એ છે કે એ ઓળખાણ જ આગળ ચાલવાની છે, બીજી કોઈ ઓળખાણ ચાલવાની નથી. આ ભાવમાં એ રમેશ હતો એ ઓળખાણ ત્યાં કાંઈ ચાલવાની નથી. અહીંની કોઈ વસ્તુ ત્યાં પરલોકમાં ચાલતી નથી. પરલોકમાં ચાલે છે તો એની સાચી ઓળખાણ એ જ ચાલે છે. અમારા પિતાશ્રી ઘણી વખત બધાને સમજાવતા ને પ્રવચનમાં, ત્યારે એમ કહેતા કે અહીંનો ચેક ત્યાં ઉપર ચાલતો નથી, ચાલતો હોય તો બધા લઈ જાય. એટલે એવી રીતે અહીંની ડિગ્રી લીધેલી હોય, માસ્ટર ડિગ્રી કરેલી હોય, PhD ની કરી, કાંઈ ચાલતી નથી. અહીંની ગમે તેટલી મોટી ઓળખાણ, ગમે તેટલી મોટી પોઝિશન, મોટો પ્રેસિડેન્ટ હોય જે હોય તે, ત્યાં ક્યાંય ચાલતું નથી. એક જ વસ્તુ ચાલે છે, પોતાની સાચી ઓળખાણ એ જ ચાલે છે. હૃદય કહે છે કે આત્માની સાચી ઓળખાણનું ભાતું લઈને જા ભાઈ, એ જ કામ આવવાનું છે. કેમ કે આ આત્મા કઈ આ ભાવ જેટલો નથી, એટલે તું આ ભાવ પ્રમાણેની તારી ઓળખાણ માનીને બેઠો છે, એને તું ગૌણ કરી દે, એ તારી સાચી ઓળખાણ નથી. આ ભાવ પૂરો કરીને પછી પણ આત્મા તો અનંત કાળ અવિનાશી રહેવાનો છે. તો સાચી ઓળખાણ એ છે કે જે નાશ ન પામે એવી અવિનાશી ઓળખાણ પણ અવિનાશી જ હોવી જોઈએ. ત્રણેય કાળે જે ઓળખાણ છે એ ઓળખાણ નું ભાથું લઈને જવાની વાત ગુરુદેવે કરી છે. આ ભાવ પૂરો કરીને પછી પણ આત્મા તો અનંત કાળ અવિનાશી રહેવાનો છે, એટલે એ જ ઓળખાણ રહેવાની છે. સિદ્ધ થશે તો પણ એ જ ઓળખાણ છે. કેવળ જ્ઞાન પ્રગટ કરશે ત્યારે એ ઓળખાણ છે, સમ્યક પ્રગટ કરે ત્યારે એ ઓળખાણ છે, મિથ્યા દ્રષ્ટિ રહ્યો છે ત્યારે એ જ ઓળખાણ છે. ભૂતકાળમાં એ નિગોદમાં હતો ત્યારે એ જ ઓળખાણ હતી, એને ખબર નહોતી. હવે સમય આવ્યો છે પોતાની સાચી ઓળખાણ કરી લેવાનો.
એમાં એ ફેરવાઈ જાય એમ ન થાય. તો કે છે કે તે અનંત કાળ તેને સુખ મળે તે માટે કાંઈ ઉપાય તો કર, પરલોકમાં જઈશ પછી શું થશે. તો કેવું કઈક કરીને જા કે અનંત કાળ સુધી તું રહેવાનો છો તો અનંત કાળ સુધી સુખની પ્રાપ્તિ થાય એવું કર. અને પછી ઉપદેશ આપતા કહે છે કે આવો મનુષ્ય અવતાર તે સત્સંગનો આવો અવસર મળવો, આવો મનુષ્ય અવતાર અને સત્સંગનો આવો અવસર મળવો બહુ મોંઘો છે, બહુ દુર્લભ છે, આવું કઈ વારે વારે મળતું નથી. જીનવાણી મળવી એ દુર્લભ છે. તમે જુઓ ઘણા સંતો થઈ ગયા ભારતમાં, કેટલા બધા સંતો થઈ ગયા, અને એ બધા સંતો આપણે જોઈએ તો એ બધા એકદમ મંદ કસાઈ, સુભાવ અશુભાવ તો ક્યાંય ન મળે. એમને એવા તીવ્ર દ્વેષ કે રાગના પરિણામ ન હતા. એમને આર ધ્યાન રૌદ્ર ધ્યાન પણ જોવામાં ના આવતું, પણ એમને જીનવાણી ના મળી. એવા ઘણા સંતો થઈ ગયા દેશમાં. આપણે એને અન્ય મતમાં કહીએ પણ છેવટે તો એમણે એમણે જે કાંઈ કર્યું છે એનો વિચાર કરીએ તો જીનવાણી ન મળી એટલું જ, બાકી જો જીનવાણી એમને મળી હોત ને તો એ બધાએ સમ્યક દર્શન પ્રગટ કરી અને ચારિત્રનો સાચો પુરુષાર્થ કર્યો હોત, પણ એમને જીનવાણી ન મળી. એ પછી ભલે રામકૃષ્ણ પરમહંસ હોય, અરવિંદો હોય, નરસિંહ મહેતા હોય, આ બધા સંતોનો વિચાર કરી, એમના જીવનનો વિચાર કરી તો આપણને થાય કે કેવું પવિત્ર જીવન જીવીને ગયા, પણ જીનવાણી એમને પ્રાપ્ત ન થઈ. હવે આવું જીવન જીવીને ગયા છે તો ભવિષ્યમાં એમને જીનવાણી પ્રાપ્ત થશે જ, કેમ કે ક્યાંય કોઈ રીતે દ્વેષ ભાવ આ તે કાંઈ કર્યું નથી, એટલે જીનવાણી પ્રાપ્ત થશે એટલે તો એનું કામ કરી જ લેવાના છે, કેમ કે બીજી બધી તૈયારી કરી લીધી છે, જીનવાણી ન મળી. ગૌતમ સ્વામીનો વિચાર કરીએ તો ગૌતમ સ્વામી જે ભવે મોક્ષે જવાના છે અને એ પણ ગણધર થઈને જ મોક્ષે જવાના છે, એ ભવમાં જન્મ લીધો ત્યારે એમને જીનવાણી નહોતી પ્રાપ્ત થઈ, વેદાંતિ હતા, પણ બધી પૂર્વે પહેલા એવી તૈયારી બધી થઈ ગઈ હશે એટલે આ ભવમાં એમને જીનવાણી પ્રાપ્ત થઈ, ભગવાનના દર્શન કર્યા, ત્યાં જ પછી આગળ વધી ગયા, સમ્યક દર્શન પ્રગટ કરી, પ્રભુના શિષ્ય થયા, મુખ્ય ગણધર થયા. અને આપણે માટે દ્રવ્યકૃતની કેટલી બધી રચના કરતા ગયા અને છેવટે કેવળ જ્ઞાન પ્રગટ કરી અને આયુષ પૂર્ણ થતા મોક્ષ સિધાવ્યા. તો એ જીનવાણીનું કેટલું મહાત્મા છે એ મારે તો સમજાવવું છે કે આવી જીનવાણી આપણને તો એમને મળી ગઈ છે. આપણે એમને મળી એટલે પૂર્વે આપણે એવો પુરુષાર્થ કર્યો છે, એમને મફતમાં તો કાંઈ મળતું નથી, પૂર્વે એવી જીનવાણી નો આદર કર્યો છે એટલે જીનવાણી મળી છે. જીનવાણીનો જે અનાદર કરે છે એને જીનવાણી પ્રાપ્ત નથી થતી. આપણને જીનવાણીનો આદર પૂર્વે કર્યો માટે જીનવાણી પ્રાપ્ત થઈ છે, તો હવે જીનવાણી મળી છે તો પછી જીનવાણી પ્રમાણે જીવન જીવવું જોઈએ. જીનવાણીમાં જે વાત આવી છે એને બરાબર સમજી સ્વીકારી આત્મસાત કરી અને જીવનમાં પરિવર્તન લાવવું જ જોઈએ, તો જ ખરેખર આપણે જીનવાણી મેળવી એમ કહી શકાય, નહીતર તો જીનવાણી માત્ર એ પુસ્તક રૂપે રહી જશે, એમ ન થવું જોઈએ. જીનવાણી માતાનો જય તો બોલીએ છીએ પણ એ જીનવાણી માતાને માતા તરીકે સ્વીકારીએ ત્યારે થાય ને. અહીંયા કે છે કે આ અમૂલ્ય ભવ છે ને, આત્માની દરકાર વગર આવો અવસર ચૂકી જઈશ તો ભવ ભ્રમણના દુઃખથી તારો છુટકારો ક્યારે થશે. આત્માની દરકાર વગર આવો અવસર ચૂકી જઈશ, આત્માની દરકાર વગર આવો અવસર ચૂકી જઈશ તો ભવ ભ્રમણના દુઃખથી તારો છુટકારો ક્યારે થશે, એટલે કે નહીં થાય. આ ભવ મળ્યો છે અને જીનવાણી પણ પ્રાપ્ત થઈ છે, સમજ પણ પ્રાપ્ત થઈ છે, તો પછી હવે ભવના ભ્રમણ ન થાય એવો પુરુષાર્થ કરવાની વાત છે. ભવના ભ્રમણ ન થાય, ઠીક છે, એક બે ભવ થાય પણ સમ્યક તો પ્રગટ કરે તો પછી વધુ ભવ રહેતા નથી. કૃપાળુદેવે કહ્યું એ પ્રમાણે વધુમાં વધુ 15 ભવે એ જીવ મોક્ષે જાય જ છે, શાશ્વત સુખની દશાને પ્રાપ્ત કરે જ છે. એટલે એ કરવાનું છે, એનું નામ આત્માની દરકાર. આત્માની દરકાર એટલે જેવો આત્મા છે તેવો આત્મા અનુભવવો, એનું નામ આત્માની દરકાર. બીજી તો શું આત્માની દરકાર આપણે કરવાની છે, જે પોતાનું છે, જે શુદ્ધ છે, પરિપૂર્ણ છે, શાશ્વત છે અને અનંત ગુણ રૂપ છે, તો એની દરકાર તો એ થઈ કે એને એવો જ અનુભવવો, એની દરકાર.
એની સેવા. આત્માની દરકાર વગર આવો અવસર ચૂકી જઈશ તો ભવ ભ્રમણના દુઃખથી તારો છુટકારો ક્યારે થશે? અરે તું તો ચૈતન્ય રાજા, જો ગુરુદેવ કેટલી સરસ વાત કરે, તું તો ચૈતન્ય રાજા, તું પોતે આનંદનો નાથ, ભાઈ તને આવા દુઃખ શોભતા નથી. એટલે ભવના ભ્રમણ કરી અને તું દુઃખી થાય છે એ તને શોભતું નથી. તું ચૈતન્ય રાજા, આનંદનો નાથ, તારામાં તો આનંદ આનંદ ભર્યો છે. તું તો ચૈતન્ય મહાપ્રભુ છો અને તું દુઃખમાં શોભતો નથી, તને દુઃખ હોય જ નહીં. જેમ અજ્ઞાનથી રાજા પોતાને ભૂલીને ઉકરડામાં આળોટે, તેમ તું તારા ચૈતન્ય સ્વરૂપને ભૂલીને રાગના ઉકરડામાં આળોટી રહ્યો છે. રાગના ઉકરડામાં આળોટી રહ્યો છે. રાગ કરે છે એટલે સ્વ તરફ વળતો જ નથી, એટલે પછી ક્યાંથી વિતરાગી પણ નામ થાય? એને વિતરાગતા પ્રગટ કરવાની છે, એને બદલે રાગમાં રાગમાં જ રોકાઈ રહ્યો છે. જેમ અજ્ઞાનથી રાજા પોતાને ભૂલીને, અજ્ઞાનથી હોય અથવા તો દારૂ પીધો હોય, મત એવો ચડ્યો હોય તો ભૂલી જાય પોતે કોણ છે, ભૂલી જાય અને એ પછી ઉકરડામાં પણ આળોટે, તેમ તું તારા ચૈતન્ય સ્વરૂપને આ મિથ્યાત્વ રૂપી દારૂ પી અને ભૂલી ગયો છો અને રાગમાં ને રાગમાં રાગના ઉકરડામાં આળોટી રહ્યો છે. રાગ બધા પ્રત્યે રાગ, બારમાં આ જળ પદાર્થો પ્રત્યે રાગ અને બીજા શરીરના સંબંધે જે કઈ છે એ બધા પ્રત્યે પણ એ જ રીતે રાગ. પણ એક વાત યાદ રાખવી કે રાગ એકલો ક્યારેય હોતો નથી, રાગની સાથે દ્વેષ હોય જ છે. એ સિક્કાની બે બાજુ જેવા છે, એકલો રાગ હોય જ નહીં. જેના પ્રત્યે રાગ છે એના પ્રત્યે દ્વેષ થતા વાર લાગતી નથી, એ બંને સાથે જ જાય. એટલે મિથ્યા દ્રષ્ટિને કોઈ પ્રત્યે રાગ છે તો કાલે સવારે એના પ્રત્યે દ્વેષ થઈ જતા વાર નહીં લાગે. એટલે એવા રાગના ઉકરડામાં, એટલે રાગ દ્વેષ બધું આવી ગયું એમાં, એમાં તું રહ્યો છો તો તું તારા ચૈતન્ય સ્વરૂપને ભૂલી ગયો છે અને ભૂલીને રાગના ઉકરડામાં આળોટી રહ્યો છે. પણ એ તારું પદ નથી, એ તારી જગ્યા નથી. તું રાગના ઉકરડામાં રહ્યો એટલે રાગમાં રહ્યો, એ તારી જગ્યા નથી, એમાં તું શોભતોય નથી અને રાગ વચ્ચે તું હોઈ શકે નહીં. એને કારણે, રાગ અને દ્વેષને કારણે આ સંસાર પ્રાપ્ત થાય છે. જીવનો સંસાર એના રાગ દ્વેષ છે અને એને કારણે જે પરિણામ થાય છે, તો એને કારણે જે કર્મના બંધ પડે છે એને કારણે એને ભવના ભ્રમણ થાય છે અને ફરી પાછો એ ઉદયો આવે છે, એની સાથે જોડાઈને ફરી નવા રાગ દ્વેષ કરે છે. એટલે એમાં ભવ તળે એવું કાંઈ થતું નથી. ભલે રાગ સુભાવ હોય તો પણ એ ઉકરડો છે. રાગનો ઉકરડો કયો એટલે એમાં શુભ ભાવ હોય તો પણ ઉકરડો છે, અશુભ ભાવ હોય તો પણ ઉકરડો છે, ક્રોધ માન માયા લોભ હોય તો પણ એ બધો પણ ઉકરડો જ છે, નવ પ્રકારના નવ કસાયના ભાવ એ પણ એ જ છે. એટલે કોઈ ભાવ એવો નથી કે જે તને શાશ્વત સુખની પ્રાપ્તિ કરવામાં મદદરૂપ થાય, એમાં એક પણ ભાવ એવો નથી. એટલે એ તારું પદ નથી, એ તારા ગુણને કારણે નથી. તારું પદ નથી, એ તારા ગુણને કારણે નથી અને તારી ત્રિકાળ ધ્રુવ વસ્તુની અંદર એ વસ્તુ એ છે નહીં. તારું પદ તો ચૈતન્યથી શોભતું છે. તું ચૈતન્ય માત્ર છો, જ્ઞાન દર્શનની ચેતના રૂપ છો, તું ચૈતન્ય હીરલો છો. ગુરુદેવ કહે છે કે ચૈતન્ય હીરા જડેલું તારું પદ છે. ચેતના ચેતના ચેતના, જ્ઞાન ચેતના, દર્શન ચેતના. અને એ જ્ઞાન દર્શનની ચેતના કેવી છે? તો કે પોતાના અનંત ગુણના ભવનને અનુભવવા વાળી એ ચેતના છે. એટલે એમાંથી તો એને આનંદ સુખ શાંતિ નો જ અનુભવ થાય એવું એનું ચૈતન્ય સ્વરૂપ છે. એમ એ ચૈતન્યથી શોભે છે, એ તારું પદ છે, તેમાં રાગ નથી. અને આવા સ્વરૂપને જાણતા તને મહા આનંદ થશે. જાણવું એટલે અનુભવ સહિત જાણવું, એમ અનુભવ સહિત જાણતા તને આનંદ થશે. કેમ કે એમાં એ છે, જે છે એનો અનુભવ થશે. અંદર આનંદ છે, સુખ છે, શાંતિ છે, નિર્મળતા, સ્વચ્છતા, ભવ્યતા, પ્રભુતા બધું પડ્યું છે તો એનો અનુભવ થશે. એવા તારા સ્વરૂપને જાણતા તને મહા આનંદ થશે. આ 237મું વચનામૃત થયું. એ પછીથી 238મું વચનામૃત છે. પૂજ્ય ગુરુદેવ કહે છે કે યોગીન્દ્ર દેવ કહે છે કે અરે જીવ,
હવે તારે ક્યાં સુધી સંસારમાં ભટકવું છે? જો આપણે આ આગળનું વચનામૃત 237 કર્યું ને, એના અનુસંધાનમાં જ જાણે વાત આવતી હોય ને, એવી રીતે આ વચનામૃત છે. યોગીન્દ્ર દેવ કહે છે કે અરે જીવ, હવે તારે ક્યાં સુધી સંસારમાં ભટકવું છે? હજુ તું થાક્યો નથી. ક્યાંથી થાક્યો? એ થાક્યો છે એની ખબર હોય તો થાક્યો કહેવાય ને. અત્યારે વર્તમાનમાં જે અનુકૂળતા મળી છે ને, એ અનુકૂળતામાં એ ગાંડો થઈ ગયો છે. એને એમ છે કે હું તો સુખી જ છું. ઘણી વાર એ વાત કરે છે કે ભાઈ તું પૂર્વે નિગોદમાં ને નરકમાં જઈ આવ્યો છો, નિગોદમાંથી નીકળીને વિવેન્દ્રિય થયો, ત્રસ થયો, પછી કેટલો બધો કાળ તો તું એકેન્દ્રિયમાં પહેલા રહ્યો, પછી ત્રસ થયો, અને ત્યાર પછી તિર્યંચે કેટલો બધો કાળ સુધી તું થયો, નરકમાં ગયો, બધું થયું છે. પણ એ બધા દુઃખ તને અત્યારે સ્મરણ નથી, એટલે તને એ ખ્યાલમાં જ નથી આવતું કે પોતે દુઃખી છે. અત્યારે તો વર્તમાનમાં અનુકૂળતા વચ્ચે એવો રાજી રહ્યો છે એટલે એ ભૂલી ગયો છે. એ જો એને જાતિસ્મરણ જ્ઞાન થાય ને, એને ખ્યાલ આવે કે પોતે કેવા કેવા દુઃખો સહન કરીને આવ્યો છે ને, તો એને ખ્યાલ આવે કે ક્યાં ક્યાં ભટકીને આવ્યો છે, કેવા કેવા દુઃખો એને સહન કર્યા છે. અથવા તો બીજી રીતે વિચારે કે જે જીવો અત્યારે વર્તમાનમાં એ બધી પર્યાયમાં દેખાય છે ને, એમના દુઃખ સંબંધી વિચાર કરે, અને પછી ત્યાં પોતાની જાતને 2 મિનિટ માટે મૂકી અને જુએ કે આ જગ્યાએ હું હોઉં તો કેવું, અને પછી કે ના આવું મારું પણ થયું જ હશે. અને એમ જ્યારે એ આગળ વધતો જાય ત્યારે જેટલા જેટલા જીવો એવી રીતે દુઃખી થઈ રહેલા જુએ છે, બધામાં હું હતો, એમ જયારે નિર્ણય થઈ જાય તો ખ્યાલ આવે કે ના ના આ તો બધું ઘણીવાર થઈ ચૂક્યું છે, આ માત્ર અત્યારે વર્તમાનમાં જ મને અનુકૂળતા છે, પૂર્વે આ બધા જ દુઃખો મેં ભોગવ્યા છે, કોઈ દુઃખ મેં નથી ભોગવ્યા એવું નથી, કીડી મકોડા બધું થયો છે, બધા જ દુઃખો, પ્રાણીઓને બિચારાને દુઃખ સિવાય બીજું શું છે, આ વનસ્પતિ એક ઇન્દ્રિયને બિચારાને દુઃખ સિવાય શું છે, આ બધા દુઃખોમાં હું હતો, એવો નિર્ણય કરે ને તો એને ખ્યાલ આવે કે સંસારમાં દુઃખ સિવાય બીજું કાંઈ નથી. અહીંયા કહે છે કે હજુ તું થાક્યો નથી, એમ કે છે, એટલે કે તને જો સ્મરણ થાય તારા દુઃખોનું તો તને ખ્યાલ આવે કે ખરેખર તું દુઃખી હતો. ગુરુદેવ એક વાત એમાં બહુ સરસ કરે છે કે આપણે નાના હોઈએ તો જન્મથી શરૂ કરી અને આપણે સમજણા થઈએ ત્યાં સુધીમાં બાએ શું કર્યું, બાએ નવડાવ્યો, દવડાવ્યો, ખવડાવ્યું, પીવડાવ્યું, સાફસૂફી કરી, બધું કર્યું, એ બધું ક્યાં યાદ છે? ગુરુદેવ આ ઉદાહરણ બહુ વખત કહે છે કે તને કાંઈ યાદ છે તો શું એ નથી થયું? અત્યારે યાદ નથી, પણ એ બધું થયું તો છે જ. તો એવી જ રીતે ભૂતકાળમાં આ ભવના ભ્રમણમાં દુઃખી નથી થયો, થયો છે, પણ હવે યાદ નથી. યાદ નથી એટલે નથી થયું એમ કેમ કહેવાય? ગુરુદેવ આ વાત બહુ કરે છે, એમ જ છે. અને એ માટે જોઈએ, જગતના જીવોને આપણે જોઈએ ને તો આપણને ખ્યાલ આવે કે આ બધા આ જીવો દુઃખી છે, દુઃખી છે, તો પછી એ બધી પર્યાયમાં હું પણ ક્યારેક હોઈશ જ, ન હોય એવું કેવી રીતે બને? અહીંયા આચાર્ય ભગવાન તો કરુણા કરીને પૂછે છે કે હજુ તું થાક્યો નથી, સંસારમાં ભટકવું છે, ક્યાં સુધી ભટકવું છે, હજી તું થાક્યો નથી, હવે તો આત્મામાં આવીને આત્મિક આનંદને ભોગવ. આચાર્ય ભગવાન કહે છે કે તારો આત્મા જે છે તે આનંદ સ્વરૂપ છે, એમાં તું આવ, એટલે કે એનું લક્ષ્ય કરી એનો અનુભવ કર અને એવા આત્મિક સુખને ભોગવ. ગુરુદેવ કહે છે કે આ જેમ પાણીના ધોરિયા વહેતા હોય તેમ આ ધર્મના ધોરિયા વહે છે. સરસ વાત કરી છે યોગીન્દ્ર દેવ, જે શાસ્ત્રમાં જે ગાથા દ્વારા જે વાત કરી રહ્યા છે એ કેવી સરસ વાત છે. એટલે ગુરુદેવ પણ એમાં બહુ પ્રફુલ્લિત થઈને કહે છે કે આ જેમ પાણીના ધોરિયા વહેતા હોય તેમ આ ધર્મના ધોરિયા વહે છે. પીતા આવડે તો પી ભાઈ, આ ધર્મના દોરિયા પાણી જે વહી રહ્યું છે એ તને પીતા આવડે તો પી, આ જ્ઞાન છે, આ જ્ઞાનની ધારા થઈ રહી છે, એને તને પીતા આવડે તો તું પી. જીનેશ્વર ભગવાનની વાણી ઓમકાર ધ્વનિ છૂટે છે તો જે ત્યાં સમસરણમાં બેઠા છે એ બધા એને પીએ છે, એ દ્વારા જ્ઞાન પ્રકાશ પામે છે ને, એ ધ્વનિ તો જગત આખામાં ફેલાય છે. અને આપણે પણ એ જ રીતે ધ્યાન કરીએ છીએ તો પૂર્વે એમ જ્ઞાન આરાધના કરીએ છીએ ને કે જાણે કે મને એ દિવ્ય ધ્વનિ દ્વારા જ્ઞાન પ્રકાશ થાય છે. તો અહીંયા આપણને આ જે દ્રવ્ય શ્રુત પ્રાપ્ત થયું છે એ દ્રવ્ય શ્રુતનું ચિંતન કરીએ તો આપણને
આ ધર્મના ધોરિયા વહે છે એમાંથી એ કાંઈક અંશ પ્રાપ્ત થયો એમ કહેવાય. એટલે એમ પીતા આવડે તો પી, આ જે જીનવાણી છે એ જીનવાણીમાં જે વાત આવી છે એને ચિંતનમાં લઈ અને એમાંથી પોતાની વાત છે અને પોતે ભગવાન આત્મા આનંદ સ્વરૂપ છે એમ જયારે એ પોતે પરિણમે એવા પ્રયત્ન કરે, સવિકલ્પ દશામાં બીજું બધું ભૂલી જાય અને પોતે માત્ર જ્ઞાન સ્વરૂપ છે એમ એ આગળ વધે, તો કઈક એને પાણી પીધું એટલે કે ધર્મરૂપી પાણી પીધું એમ કહેવાય. તે કહે છે કે પીતા આવડે તો પી ભાઈ. સારા કાળે તો કાળનો કઠિયારો હોય તે આજે કેવળ જ્ઞાન પામે, આવી વાત છે. પેલા કઠિયારો હતો, લાકડા વીણતો હતો, લાકડા ફાડતો હતો ને વેચતો હતો, બિચારો માંડ ગુજરાન ચલાવતો હતો, એને બિચારાને ક્યાં કાયમ હતું, એને ક્યાં શાસ્ત્રો મળ્યા હતા, એને ક્યાં શાસ્ત્ર મળ્યા હતા, ક્યાં એવી અનુકૂળતાઓ મળી હતી કે જેથી કરીને એ મંદિરમાં જાય, દેરાસરમાં જાય કે પછી એવા ગુરુની વાણી સાંભળે, કે કાંઈ એને મળ્યું ન હતું. ત્યારે તો એ બિચારો કઠિયારો હતો, પણ એ કઠિયારો પણ કેવળ જ્ઞાન પામે ક્યારે, તો કે એવી એની જન્મ ક્ષણ હોય. એને એક એવા નિમિત્ત પ્રાપ્ત થતા એનો વિચાર કરી અને જીવનમાં પરિવર્તન લાવી દે, દ્રષ્ટિ ફેરવી નાખે, તો આગળ વધી અને મુનિ દશા અંગીકાર કરી શ્રેણી ચડી અને કેવળ જ્ઞાન પ્રગટ કરે. એટલે એ કાળની વાત કરી, એટલે એ સારો કાળ. તો સારા કાળે તો કાળનો કઠિયારો હોય તે આજે કેવળ જ્ઞાન પામે, એવો તે કાળ હતો. કેવો કાળ હતો? ભગવાન જયારે વિચરતા હતા એ વખતે એવું હતું. અત્યારે વર્તમાનમાં ભરત ક્ષેત્ર વિશે તીર્થંકર ભગવાન કેવળી પરમાત્માના તો વિરહ પડ્યા, એવો કાળ તો ન રહ્યો, પણ છતાંય પંચમ કાળમાં પંચમ કાળના મુનિઓ પંચમ કાળના જીવો કેમ ધર્મ પામે એ વાત, એ માટે ઘણું માર્ગદર્શન આપી ગયા છે. ગણધર ભગવાનને આ 12 અંગની રચના કરી, 12 અંગમાં 14 પૂર્વની રચના કરી, આટલું બધું આપણે માટે કર્યું છે એ કઈ ઓછું નથી, એ ઓછું નથી. ભલે અહીંથી આ કાળે મોક્ષ ન થાય, પણ મોક્ષ માર્ગની શરૂઆત તો થઈ શકે છે, સમ્યક દર્શન થઈ શકે છે, સાતમા કૃષ્ણ સુધી પણ પહોંચાય છે, એટલે એ તો થઈ શકે છે, એ કરવા જેવું છે. જેમ પુણ્યશાળીને પગલે પગલે નિધાન નીકળે, તેમ આત્મ પીપાસુને પર્યાય પર્યાય આત્મામાંથી આનંદના નિધાન મળે છે. એવી વાત કરી દીધી. પુણ્યશાળીને પગલે પગલે જ્યાં જ્યાં જાય, જ્યાં કઈ કરે, પ્રયત્ન કરે, ત્યાં એને તો લક્ષ્મી ધન આ તે બધું પ્રાપ્ત થઈ જાય, એવું પુણ્ય છે, એ પુણ્ય છે. જ્યાં પૈસા નાખે, આપણે જોઈએ છીએ ને વ્યવહારમાં કે આ વ્યક્તિ જ્યાં પૈસા નાખે ત્યાં એને 10 ગણા થાય છે, જ્યાં જાય ત્યાં એવું એવો કર્મનો ઉદય હોય તો એને માન મળે, પ્રતિષ્ઠા મળે, એની વાહવા થાય, બધું જ થાય છે. એટલે પુણ્યશાળી પુણ્ય લઈને આવ્યો છે એટલે એ તો એના ઉદયથી થાય છે. એની સાથે સરખામણી કરીને ગુરુદેવ કહે છે કે તેમ આત્મપીપાસુને, પેલો પુણ્યશાળી છે એને પગલે પગલે નિધાન મળે છે એ પ્રમાણે, તો એવી રીતે આત્મપીપાસુને, જેને આત્માની પીપાસા છે, એકમાત્ર આત્માની જ રૂચિ, એકમાત્ર આત્મા જ જોઈએ, બીજું કાંઈ જોઈતું નથી, એવી આત્મપીપાસા છે, એવા આત્મપીપાસુને પર્યાય પર્યાય એટલે કે દરેક સમયે એને આત્મામાંથી આનંદના નિધાન મળે છે. સાચી જેને આત્માની લગની લાગી ગઈ છે અને એ સિવાય બીજું કાંઈ જોઈતું નથી, બીજી કાંઈ દ્રષ્ટિ જતી નથી, એમાં જ જે રોકાઈ રહ્યો છે, એવા આત્મપીપાસુને પર્યાય પર્યાય એટલે દરેક સમયે સમયે એમાં સમ્યક દર્શન થયું છે, તો એને આત્માથી આનંદ નિધાન મળે છે, એ કરવા જેવું છે એમ કહી અને ઉપદેશ તો એવો આપવો છે કે તું આત્માનું લક્ષ્ય કરી અને તારા આત્મામાંથી આવતા આનંદના નિધાનને પ્રાપ્ત કર. તો એ 238મું વચનામૃત થયું. એ પછી આપણે 239મું વચનામૃત લઈએ છીએ. ગુરુદેવ કહે છે કે આત્માની વાત પૂર્વે અનંત વાર સાંભળી છતાં, આત્માની વાત પૂર્વે અનંત વાર સાંભળી છતાં, પૂર્વે એટલે અનંત વાર સાંભળી અને પાછું પૂર્વે, તો એનો અર્થ કયો કે આ જીવ અનંતકાળથી છે એમાં સિદ્ધ થઈ ગયું. અનંત વાર ક્યારે સાંભળે? અનંત કાળથી હોય તો સાંભળે ને. એટલે પુનર્જન્મની જેને હજી શ્રદ્ધા નથી ને એને કહીએ કે જો
તું ગુરુદેવની વાતમાં જરાક વિશ્વાસ લાવ. ગુરુદેવ તો એમ કે છે કે તે અનંતવાર આત્માની વાત સાંભળી, ને આત્માની વાત ના સાંભળી હોય એવો કેટલો કાળ ગયો હશે. તો અનંત કાળથી આ જીવ છે તો નક્કી થઈ ગયું. દરેક વખતે દરેક ભાવમાં આત્માની વાત સાંભળવા નહીં મળી હોય, બહુ ઓછા ભાવમાં મળી હશે, છતાંય અનંત વાત સાંભળી. એટલા ભાવમાં સાંભળી તોય અનંત વાર સાંભળી તો કેટલા ભાવ થયા, કોઈ પાર નથી, એનો કોઈ અંત નથી. અનંત ભાવ કરીને આ જીવ આવ્યો છે ત્યારે એને આ વાત સાંભળી છે, નથી સાંભળી એવું નથી, પોતાની વાત એને સાંભળવામાં આવી છે, પણ એને એનું લક્ષ નથી કર્યું. કદાચ લક્ષ કર્યું છે તો સાચો પુરુષાર્થ કર્યો નથી. પુરુષાર્થ તરફ વળ્યો છે કદાચ, એવું પણ બન્યું હોય પુરુષાર્થ તરફ વળ્યો હોય, પણ પુરુષાર્થ તરફ વળ્યો હોય પણ એને એવી તીવ્ર એની રૂચિ ન થઈ હોય, જેટલો જોરપૂર્વક અંદરમાંથી બધું વીર્ય એમાં ઉછળે એવો પુરુષાર્થ નહીં કર્યો હોય. ગુરુદેવ કહે છે કે આત્માની વાત પૂર્વે અનંત વાર સાંભળી છતાં ચૈતન્ય વસ્તુ જેવી મહાન છે તેવી લક્ષમાં ન લીધી. કાચું પાકું કર્યું બધું, ભગવાનની વાણી સાંભળી ત્યારે પણ હા હા પ્રભુએ કહ્યું એટલે બરાબર છે એમ કરીને પાછો આવી ગયો. રોકાઈ ગયો હોત ને ત્યાં ત્યાં ગૌતમ સ્વામીની જેમ તો કામ થઈ જાત. ગૌતમ સ્વામી તો ગયા ભગવાનના સમર્થનમાં ગયા. ગજસુકુમારની વાત જુઓ ને, આમ ગયા તો ગયા, એમના ભગવાનના સમર્થનમાં ગયા તો ગયા, રોકાઈ ગયા. એવા કેટલાય મહાપુરુષો છે કે પહેલી વાર જાય અને ત્યાં જ બસ, પછી પાછા વળતા જ નથી, પછી પૂર્ણ દશા પ્રાપ્ત કરીને પાછા વળે. એવા તો કેટલા મહાપુરુષો થયા. એવી ચૈતન્ય વસ્તુ જેવી માન છે તેવી આ જીવે પૂર્વે લક્ષમાં ન લીધી, સાંભળી તો ખરી પણ લક્ષમાં ન લીધી, તેનો પ્રેમ ન કર્યો, એટલે પોતાના આત્માની રૂચિ ન કરી, આત્માનો પ્રેમ ન કર્યો, એને એને એનું મહાત્મ ના આવ્યું, પોતાના આત્માનું એને મહાત્મ ના આવ્યું. એના જેવી સર્વોત્કૃષ્ટ વસ્તુ જગતમાં છે નહીં, પોતાના સ્વરૂપ જેવી, પોતાના આત્મા જેવી, એવો એને નિર્ણય જ ન થયો. તેથી શ્રવણનું ફળ ના આવ્યું. ભગવાન પાસે વાણી, ભગવાનની વાણી સાંભળી અને પોતે આત્મા છે એવી વાત પણ સાંભળી અને એવા પોતાના આત્મ સ્વરૂપને કેમ પ્રાપ્ત કરાય એ વાત પણ પ્રભુની વાણીમાંથી એને સાંભળી, પણ એનું લક્ષ ન કર્યું, સ્વરૂપનું મહાત્મા આવ્યું નહીં, સ્વરૂપનો પ્રેમ ન કર્યો, તેથી એને શ્રવણનું ફળ ના આવ્યું. એટલે કે પુરુષાર્થ ના ઉપડ્યો. શ્રવણનું ફળ એટલે કે પુરુષાર્થ ના ઉપડે. શ્રવણનું ફળ શું હોય? ભગવાનની વાણી સાંભળી એનું ફળ શું હોય? સાચો પુરુષાર્થ ઉપડવો એ એનું ફળ. ભગવાનની વાણી સાંભળીએ તો સાચો પુરુષાર્થ ઉપડવો જોઈએ, એ સાચું ફળ કહેવાય. બાકી સાંભળીએ અને સ્વભાવ એ કઈ ફળ ના ગણાય. ભગવાનની વાણી છે, કઈ બીજી કોઈની વાણી નથી. ભગવાનની વાણી હોય એનું ફળ કેવું હોય? ભગવાનની વાણી સર્વોત્કૃષ્ટ છે તો ફળ પણ સર્વોત્કૃષ્ટ એવું પોતાના સ્વરૂપનું લક્ષ થવું જોઈએ. પણ એ સાંભળે તો થાય, એનો વિચાર કરે તો થાય ને. એટલે કહે છે કે તેથી શ્રવણનું ફળ ના આવ્યું, એને લક્ષમાં ન લીધું, માટે તેણે આત્માની વાત સાંભળી જ નથી. એટલે ખરેખર તો એમ કહેવાય કે એને સાંભળી નથી. સાંભળી અને પછી વિચારી, ચિંતન કરી અને આત્મસાત કરવું જોઈએ કે આ જ હું છું એવો નિર્ણય થાય તો પુરુષાર્થ ઉપડે. બાકી તો સાંભળ્યું એ તો માહિતી જ્ઞાન થયું, એ તો માહિતી જ્ઞાન થયું. અત્યારે વર્તમાનમાં આપણે એવું માહિતી જ્ઞાન તો ઘણું કર્યું. કેટલાય 10-12 વર્ષથી આપણે સ્વાધ્યાય કરીએ તો માહિતી જ્ઞાન તો ઘણું છે. શાસ્ત્રનું જ્ઞાન બધું માહિતી જ્ઞાન ના, આત્માનું જ્ઞાન કરવાનું છે. માહિતી જ્ઞાન શેને માટે છે? આત્મજ્ઞાન માટે માહિતી જ્ઞાન છે. એ ચર્ચા માટે નથી, વિદ્વત્તા માટે નથી, મોટાઈ માટે નથી. માટે અહીંયા કહે છે ગુરુદેવ કે માટે તેણે આત્માની વાત સાંભળી જ નથી, આત્મજ્ઞાન નથી કર્યું, એટલે ખરેખર તો એને વાત સાંભળી જ નથી. ખરેખર સાંભળ્યું તેને કહેવાય કે જેવી ચૈતન્ય વસ્તુ છે તેવી અનુભવમાં આવી જાય. પોતાની ચીજ જેવી છે, પોતે ભગવાન આત્મા ચૈતન્ય મહાપ્રભુ છે એવો એને અનુભવમાં આવ્યો તો કહેવાય કે ખરેખર પ્રભુની વાણી એને સાંભળી, આત્મસાત કરી અને એવો પુરુષાર્થ ઉપડ્યો. એટલે એવો પુરુષાર્થ ઉપડવો જોઈએ, એ ઉપડ્યો હોય તો જ કહેવાય કે એ ભગવાનની વાણી સાંભળીને આવ્યો છે. બાકી તો ભગવાનની વાણી તો બધાએ સાંભળી, લક્ષમાં લીધી નહીં અને ભવના ભ્રમણ કર્યા. તો એ રીતે આ 239મો વચનામૃત છે.
હજી ભૂલ સુધારી લેવા માટે પૂજ્ય ગુરુદેવે આ 249માં રત્નામૃતમાં આપણને એ વાત કરી દીધી કે સાંભળી તો ત્યારે જ કહેવાય કે જેવી ચૈતન્ય વસ્તુ છે તેવી અનુભવમાં આવે. એટલે આપણે એમાં ગુરુદેવનું પ્રવચન સાંભળ્યું તો ત્યારે જ કહેવાય કે જયારે ગુરુદેવે આપણને માર્ગ બતાવ્યો હોય એ માર્ગે આપણે ચાલીએ, ને તો કઈ સાંભળ્યું ના કહેવાય. સાંભળ્યું શું સાંભળ્યું, એ પછી 240મું રત્નામૃત છે. પછી ગુરુદેવ કહે છે કે ધર્માત્માઓ પ્રત્યે દાન તેમજ બહુમાનનો ભાવ આવે તેમાં પોતાની ધર્મ ભાવના ઘૂંટાય છે. જેને પોતાને ધર્મનો પ્રેમ છે તેને બીજા ધર્માત્મા પ્રત્યે પ્રમોદ, પ્રેમ અને બહુમાન આવે છે. આ સાધર્મી પ્રત્યે કેવો ભાવ હોવો જોઈએ એની વાત ગુરુદેવે લખી છે. જે ધર્માત્માઓ છે એમના પ્રત્યે બહુમાનનો ભાવ આવે, એમને કાંઈ પણ જોઈતું કરતું હોય તો એ માટે એ ઉદારતાપૂર્વક એમને એ વસ્તુ પ્રાપ્ત કરાવે. એટલે એમ દાન, ધર્માત્મા પ્રત્યેનું દાન તો એ માનપૂર્વક હોય. આપણે મુનિઓને આહાર દાન આપીએ કે શાસ્ત્રનું દાન આપીએ તો એકદમ અહોભાવથી ને માનપૂર્વક આમ, અને જે આપણે કેટલીક વખત એવા ગરીબ કે દુઃખીને જે દાન આપીએ છીએ તો એ અનુકંપા દાન કહેવાય. એ અનુકંપા દાન જુદી વસ્તુ છે અને જે ધર્માત્માઓને આપણે દાન આપીએ જુદી વસ્તુ છે. ધર્માત્માઓને કાંઈ દાન લેવું નથી હોતું, એમને કોઈ વસ્તુ આપણી પાસેથી લેવી એમ નથી હોતી, છતાં આપણને ખ્યાલ આવે અને આપણે એમને વિનંતી કરી અને એમને આપણે આપીએ છીએ તો એ દાનનું મહત્વ ઘણું છે. એવા મહાપુરુષો ધર્માત્માને દાન આપીએ એને એને કારણે એવા ઉત્કૃષ્ટ પુણ્યનો બંધ પડે કે જેને કારણે આપણને સાચી સમજ, ચીનવાણી આ બધું પ્રાપ્ત થાય. એટલે ધર્માત્માઓ પ્રત્યે દાન તેમજ બહુમાનનો ભાવ આવે તેમાં પોતાની ધર્મ ભાવના ઘૂંટાય છે. જેને પોતાને ધર્મનો પ્રેમ છે તેને બીજા ધર્માત્મા પ્રત્યે પ્રમોદ, પ્રેમ અને બહુમાન આવે, એના પ્રત્યે એને એવો જ ભાવ હોય. જેવો પોતાને વિશે ભાવ છે એવો જ ભાવ એને બીજા વિશે હોય, એ પણ મારા જેવા જ છે એમ ભાવ થાય. બીજા ધર્માત્મા પ્રત્યે જેને એવો ભાવ થાય એ એ ખરેખર સાચો માર્ગમાં આવ્યો છે. માર્ગમાં હોય અને બીજાઓ બીજા ધર્માત્માઓને ગણતો જ ન હોય, પોતે મોટો એમ હોય તો એ ખરેખર ધર્મી નથી. અહીંયા તો કહે છે કે જેને પોતાને ધર્મનો પ્રેમ છે, ધર્મ એટલે જે મોક્ષ માર્ગમાં લઈ જાય તે ધર્મ એની વાત છે. એવો ધર્મ જેને છે એટલે એ જે મોક્ષ માર્ગમાં છે એને બીજા ધર્માત્મા પ્રત્યે પોતાના જેવો જ ભાવ હોય, એવો જ પ્રમોદ હોય, પ્રેમ હોય અને એમના પ્રત્યે બહુમાન હોય. ધર્મ ધર્મી જીવના આધારે છે, તેથી જેને ધર્મી જીવો પ્રત્યે પ્રેમ નથી તેને ધર્મનો જ પ્રેમ નથી. બહુ મોટી વાત લખી નાખી. ધર્મી છે, બધું કરે છે એમ માને છે કે શાસ્ત્રનો અભ્યાસ હું કરું છું, સ્વાધ્યાય કરાવું છું, અને પછી બીજા ધર્મી જીવો પ્રત્યે આદર ભાવ, પ્રેમનો ભાવ અથવા તો એમને જરૂર હોય તો મદદ કરવાનો ભાવ કે કાંઈ નથી, તો પછી એ ખરેખર એ ધર્મી કહેવાય નહીં. કેમ કે એ એક લક્ષણ છે, જે ધર્મનું જ લક્ષણ છે. ધર્મ ધર્મી જીવના આધારે છે, તેથી જેને ધર્મી જીવો પ્રત્યે પ્રેમ નથી તેને ધર્મનો જ પ્રેમ નથી. બીજી રીતે કહીએ તો આખો મોક્ષ માર્ગ ધર્મ જે છે એ કોના આધારે છે? એવા મહાપુરુષોના આધારે છે, એવા ધર્મી જીવોના આધારે તો છે. એ બધાએ એ માર્ગે ચાલી અને આપણને એ ધર્મ આપ્યો તો એમના આધારે છે. તો એવા પુરુષો પ્રત્યે, એવા મહાપુરુષો પ્રત્યે, એવા ધર્મી જીવો પ્રત્યે આપણને બહુમાનનો ભાવ ના આવે અને આપણે એમ કહીએ કે તો નિમિત્ત માત્ર છે, ચાલે? તો એનો અર્થ એ થયો કે આપણે માર્ગમાં છીએ જ નહીં. જેને કારણે આ મોક્ષ માર્ગ જે છે એ મોક્ષ માર્ગ આપણને પ્રાપ્ત થયો
એવા ધર્માત્માઓ પ્રત્યે આપણને એવો જ ઉત્કૃષ્ટ ભાવ હોવો જોઈએ, અને બીજા પણ એ જ માર્ગે ચાલતા હોય એમના પ્રત્યે પણ એવો જ ભાવ હોવો જોઈએ. ધર્મ ધર્મી જીવના આધારે છે, ગુરુદેવ જેવા કૃપાળુ દેવા જેવા ધર્મી જીવના આધારે આપણે ધર્મ પામીએ છીએ. તેથી જેને ધર્મી જીવો પ્રત્યે પ્રેમ નથી તેને ધર્મનો જ પ્રેમ નથી. ભવ્ય જીવોએ સાધર્મી સજ્જનો સાથે અવશ્ય પ્રીતિ કરવી જોઈએ, અવશ્ય પ્રીતિ કરવી જોઈએ. પ્રીતિના ઘણા અર્થ થાય છે. અહીંયા પ્રીતિનો અર્થ શું લેવો છે આપણે? પ્રીતિનો અર્થ એ થાય કે એમના પ્રત્યે આપણને સહજ પ્રસન્નતાનો ભાવ, સહજ પોતાપણાનો ભાવ કે આ ધર્મી જીવ છે, આવા ધર્મીનો સંગ મને મળ્યો, ઘણી સારી વાત થઈ. એ મળે ત્યારે પણ એમ ભાવ થાય, એમ પ્રીતિ રહે, એમની સાથે સત્સંગ કરવાનો આપણને વિકલ્પ આવે, એમ પ્રીતિ હોય. તો એ રીતે આ 240મું વચનામૃત પૂરું થયું. આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ. હવે સુખધામ બોલીએ.